कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितां च हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते तप्त काञ्चन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानु प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात देशधारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्री श्री राधे गोविंद की जय, श्री भगवद गीता की जय, श्री चैतन्य महाप्रभु की जय, श्री गुरुदेव की जय। हरे कृष्णा। सर्व भक्तों ने हरे कृष्णा कहते हैं प्रभु जी, धन्यवाद कहते हैं प्रभु जी। हरे कृष्णा सर्वे ने, शिला प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्णा आनंद प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा तप्त कंचन माता जी, हरे कृष्णा मुकेश प्रभु जी, हरे कृष्णा लता माता जी। आज આપણે લેશું 10મો અધ્યાય શ્રીમદ ભગવદ ગીતાનો, જેનું નામ છે વિભૂતિઓ। આ અધ્યાયમાં ભગવાન આપણને પોતાના ઐશ્વર્ય વિશે સંપૂર્ણ માહિતી તો ન કહી શકીએ, પણ આંશિક રૂપમાં માહિતી આપશે, કારણ કે ભગવાન પોતે 19 થી લઈને 39મા શ્લોક સુધીમાં, એટલે કે 20 શ્લોકમાં પોતાનો ક્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ કેવી રીતે મોજૂદગી છે અથવા હાજરી છે એ બધું ભગવાન બતાવે છે। ભગવાન સામેથી નથી બતાવતા। જ્યારે અર્જુન ભગવાનની સ્તુતિ ગાય છે અને ભગવાનને વિનંતી કરે છે કે કેવા કેવા ક્યાં ક્યાં રૂપોમાં અથવા તો કઈ કઈ જગ્યાએ હું આપનું સ્મરણ કરી શકું, આપનું ચિંતન કરી શકું, એ મને વિસ્તાર રૂપમાં બતાવો। ત્યારે ભગવાન કહે છે કે ભાઈ હું તને મારા મુખ્ય મુખ્ય ઐશ્વર્ય વિશે બતાવીશ, કારણ કે ભગવાનનું ઐશ્વર્ય છે એ અપાર છે અથવા તો ઇન્ફાઇનાઇટ અને અનંત છે। આપણે એ ક્યારેય પૂરો જ ન થાય। આપણે ભગવાન વિશે જેટલું માહિતી મેળવીએ, ભગવાન વિશે જેટલી જાણકારી મેળવીએ એટલી ઓછી જ છે, કારણ કે આપણને તો આ મનુષ્ય જીવન મળ્યો છે અને અત્યારે આપણે આ કલયુગમાં આપણે કહે ને કે જન્મ પ્રાપ્ત કર્યો છે, પણ આપણા પેલા કેટલા સમય, કેટલા કલ્પો, કેટલા બ્રહ્માજી આવીને વયા ગયા છે આપણને તો કાંઈ ખબર નથી। તો ભગવાન તો અનંત કાળથી છે ભગવાન, અને ભગવાનની કેટલી બધી એવી કથા હોય, કેટલી બધું ભગવાન વિશેનું જ્ઞાન હોય, તો સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ જ્ઞાન આપણને તો મળી જ ન શકે ને।
એવી જ રીતે ભગવાન પણ કહે છે કે હું તને મારા મુખ્ય મુખ્ય ઐશ્વર્યનું તને માહિતી અથવા તો જાણ કરું છું, જ્યારે અર્જુન ભગવાનને વિનંતી કરે છે. અને શરૂઆતમાં ભગવાન આપણને બતાવે છે આ અધ્યાયમાં બહુ સંપૂર્ણ રીતે આપણે કહી શકીએ કે બહુ મહત્વ રીતે આપણને ચતુશ્લોકી ગીતા ભગવાન આપણને આપે છે. આખી ગીતા ભગવદ્ ગીતા જો આપણે ન સમજી શકીએ, ન જાણી શકીએ, તો એટલીસ્ટ આ 4 શ્લોકને પણ આપણે સરસ રીતે જો જાણી લઈએ અને સમજી લઈએ ને, તો એક રીતે કહી શકીએ કે ભાઈ આખો ગીતાનો સારાંશ આવી ગયો છે. તો આ રીતે હવે આગળ વધતા જોઈએ. આ કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નથી થતું, પણ પેલા શ્લોકમાં ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એ મહાબાહુ અર્જુન, વળી સાંભળ. ફરીથી ભગવાન આ સાંભળવા પ્રત્યે બહુ મહત્વ આપે છે. આના પહેલા ક્યાં અધ્યાય શરૂઆતમાં ભગવાન આપણને અર્જુનને કહે છે સાંભળ? પેલા શ્લોકમાં જ બતાવે છે. યાદ છે કોઈને? સાતમા અધ્યાય. જય દર્શના માતાજી, સરસ. 7મા અધ્યાયમાં ભગવાન અર્જુનને બતાવે છે. ત્યારે પણ આપણે જોયું હતું કે ભાઈ સાંભળવાની પ્રક્રિયા બહુ જરૂરી છે અને બહુ મહત્વની છે. અને આપણે કહી શકીએ કે ભાઈ એકમાત્ર જ આપણને છે ને કે આધ્યાત્મિક જ્ઞાન મેળવવાનો કલયુગમાં આપણા માટે સીધો, સાદો અને સરળ ઉપાય હોય તો આ સાંભળવાની પ્રક્રિયા છે. કારણ કે ગમે તેટલા શાસ્ત્રો થોથાને આપણે ઉથલાવી લઈએ અથવા વાંચી લઈએ, એમાંથી આપણને સંપૂર્ણ જ્ઞાન ન મળી શકે. અથવા તો આપણી જે સમજ છે ને, આપણે અધૂરી સમજ હોય છે અને આપણી ઇન્દ્રિયો પર અપૂર્ણ હોય છે. આપણે કંઈક ને કંઈક આપણે અર્થઘટન આપણે બીજું કંઈક કાઢીએ અને આપણે ગેરસમજ કરીએ. એના કરતાં બેટર છે કે ભાઈ કોઈક એવા સ્થાપક, એવા કોઈ આચાર્ય કે કોઈક હોય કે જેની પાસેથી આ જ્ઞાન આપણને પ્રાપ્ત કરી શકીએ અને સાંભળીએ તો આપણને સરસ રીતે અને સરળ રીતે સમજાઈ જાય. તો સાંભળવાની પ્રક્રિયા બહુ જરૂરી છે. આપણે પછી ભગવાન આપણને કહે છે, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે મેં જે અગાઉ સમજાવેલા જ્ઞાનથી પણ શ્રેષ્ઠ છે. એકચ્યુઅલી જો ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે મામા ફઈના ભાઈઓ એટલે કે એકબીજાના કઝિન પણ હતા અને મિત્ર બી હતા અને ઓલમોસ્ટ સમવયના હતા, એક ઉંમરના હતા. બહુ ઓછો તફાવત હતો બંનેના ઉંમર વચ્ચે. તો ભગવાન અલગ અલગ જગ્યાએ અર્જુનને સંબોધીને કહે છે ને કે મારો સખા છો, મિત્ર છો, મારો ભક્ત છો. અને અહીંયા ભગવાન કહે છે એ સખા તરીકે વર્ણવે છે. તો આના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે આખી ભગવદ્ ગીતામાં ભગવાન અર્જુને બે વચ્ચેનું જે રિલેશન જે છે ભાઈનું, ક્યાંય વર્ણવતા નથી. શું કામે? આનું કોઈ કારણ કંઈક હશે કંઈ, અથવા તો આપણે જસ્ટ એક કલ્પના કરીએ. ભગવાન આપણે કહે ને કે એના ભાઈનું રિલેશન કેમ ક્યાંય નથી બોલતા. ઇવન અર્જુનને અલગ અલગ નામથી પણ બોલાવે છે. ગુડાકેશ કહી કે છે, કુંતી પુત્ર કહે છે, ભરત ના વંશજ કહે છે, ઘણા બધા નામોથી અલગ બોલાવે છે, પણ ક્યાંય ભાઈ નથી કહેતા. શું કામે? જસ્ટ આપણે ગેસ કરો ને, પોતપોતાના હિસાબે કંઈક પણ કારણ બતાવી શકો છો. વાઇલ્ડ ગેસ બી કરી શકો છો. હરે કૃષ્ણ. એક હક થઈ ગયો હોય છે એમના વચ્ચે. શું કે છો મહેશ પ્રભુજી? એક હક થઈ ગયો છે પ્રભુનો, એના માટે. હક, ઓકે, રાઈટ. તો ભાઈ તરીકે તો વધારે હક થાય ને. હા પ્રભુજી, હરે કૃષ્ણ. પ્રભુજી, શિષ્ય તરીકે છે ને એટલા માટે શરણાગતિ લીધેલી છે ને અર્જુનજી. અચ્છા, તો પછી એમાં ભાઈ અને મિત્ર કેમ કઈ તફાવત તો ન પડે ને? શિષ્ય એટલે શિષ્ય. તો પણ ભાઈ કેમ એકે વાર નથી કહેતા? અને આમ તો નાનો હતો અર્જુન એના કરતા. યુધિષ્ઠિર અને ભીમ જે છે એ કૃષ્ણ ભગવાનથી મોટા હતા. અર્જુન ઉંમરમાં નાનો હતો. બહુ ઓછો તફાવત હશે, 2, 5, 10 વર્ષ, વોટ એવર ઇટ જે હોય આપણે. પણ ક્યાંય ભાઈ નથી કહેતા. ભગવાન એમ કે છે ને કે સર્વસ્ય ચાહમ રીતિ સન્ન વિષ્ટો, બરોબર ને? કે હું બધા જીવના હૃદયમાં પછી સુહૃદયમ સર્વભૂતાનામ જ્ઞાત્વામામ શાંતિ મુજે. તો એ દરેક વખત એમ કહેતા હોય છે ને ભગવાન કે હું દરેક જીવના હૃદયમાં રહેલો હું એમનો મિત્ર છું. ઓકે, ચાલો, ઓકે. બીજા કોઈ જવાબ? આનંદ પ્રભુજી, આપ કઈ કહેતા હતા વચ્ચે, કહેવા માંગતા હતા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, કદાચ એવું બને છે કૌટુંબિક સંબંધ પ્રમાણે જો ભાઈ છે કૌટુંબિક સંબંધ થાય તો કૌટુંબિક સંબંધ કદાચ ન રાખવા માંગતા, ન કહેવા માંગતા એ રીતે. હા, એ તો કહું છું કે સુકામે નથી કહેવા માંગતા, અથવા તો સુકામે નથી કહેતા. કંઈક તો છુપું કારણ હશે. ભલે ભગવાને વ્યક્ત નથી કર્યું, પણ આપણે આપણી સમજણ માટે કંઈક એવું સમજી તો શકીએ કે ભગવાન આ કારણથી કદાચ ન કહેતા હોય. પ્રભુજી, આસક્તિને લીધે કઈ ના કઈ પ્રભુજી અંગત વાતોની ચર્ચા, બરોબર પ્રભુજી? અંગત વાતોની જે ચર્ચા છે, બરોબર ને, તો મિત્ર ભાવમાં જ કરી શકે ને પ્રભુજી? હા, જો આ રીઝન આપણે મેઇન પકડી શકીએ. આપણે જો
કોઈની પણ સાથે આપણો સંબંધ બંધાઈ જાય છે ને, આપણને એમાં આસક્તિ થઈ જાય છે. મારો પુત્ર, મારો પત્ની, મારો ભાઈ, મારો પુત્રી, મારો મામો, મારા ફૈબા, મારો આ મારો મારો જ્યારે કરીએ ને કોઈ રિલેશન બંધાઈ જાય છે આપણે, ત્યારે એમાં કંઈક ને કંઈક આપણી આસક્તિ બંધાઈ જાય છે. આપણે બ્લડ રિલેશન કયો કે ગમે તે કોઈ પણ આપણે રિલેશન કહીએ. તો અહીંયા ભગવાન જેમ હંમેશા કહે છે, સખા છો, ભક્ત છો, તારા હિતાર્થે, તારી કલ્યાણકારી. કારણ કે ભગવાન અને અર્જુન વચ્ચે જયારે મિત્રતાનો સંબંધ છે ને, એક રીતે આપણે કહીએ ને કે બહુ સારો સંબંધ છે. ભગવાન એના આખા જીવનકાળ દરમિયાન આપણે કહીએ ને તો કોઈમાં આસક્તિ નથી રાખી. કોઈમાં સંબંધ બાંધીને આપણે કહી શકીએ કે ભાઈ એ રીતે એમાં આસક્તિ રાખીને પોતે એમાં પ્રવૃત્ત નથી થયા. ભગવાને મિત્રતાને છે ને બહુ પ્રાધાન્ય આપેલું છે. જ્યારે પણ અહીંયા પ્રગટ થયા અથવા અવતરી થયા, જેમ કે આપણે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા વચ્ચે મિત્રતાનું જ રિલેશન હતું. તમારે ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામા વચ્ચે મિત્રતાનું રિલેશન હતું. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન એનો ભાઈનો સંબંધ હતો, પણ ક્યાંય ભાઈ નથી કહેતા. એના કરતા વધારે ભગવાને પ્રાધાન્ય કોને આપ્યું? સખાને અથવા મિત્ર તરીકે. તો જો આપણી જિંદગીમાં પણ આપણે શું છે, ક્યારે પણ આપણે કોઈની પાસેથી સલાહ એડવાઇસ લેવી હોય ને, આવા કોઈ ન્યુટ્રલ પર્સન પાસેથી આપણે લઈએ ને, ઘણો આપણને ફ્રેન્ક અને ડિટેલ ઓપિનિયન મળી શકે, અથવા તો એડવાઇસ પણ મળી શકે. પણ જ્યાં કંઈક સંબંધથી, ભલે આને આપણો ક્યારેક દૂરનો સંબંધી બી હોય ને, તમારે આપણને ખબર નથી એના મનમાં શું છે શું નહીં. આપણે એટલે કે ભાઈ ઘણી વાર આવી રીતે સંબંધીઓ પાસેથી જો આપણે એડવાઇસ ની માંગવા જઈએ ને, તો કદાચ ક્યાંક એવી આસક્તિ રહી જાય, કે આપણી હોય કે સામેવાળાની હોય, અને એ જે એડવાઇસ અથવા એ જે જ્ઞાન આપણને મળે ને, કદાચ એમાં કાંઈક ડાયલ્યુટ આવી જાય, અથવા તો કાંઈક એમાં સ્વાર્થ આવી જાય. પણ મિત્રતાનો સંબંધ છે ને, ઘણી બધી જગ્યાએ આપણને એવું જોવા મળે છે કે એકબીજા પ્રત્યે છે ને બહુ આદાન પ્રદાન જે હોય ને, એકદમ ફ્રેન્ક અને ફ્રીલી થતું હોય, અને સંપૂર્ણ રીતે બી થતું હોય. તો એટલા માટે આ સંદર્ભમાં આપણે એટલું સમજ, જો આપણે છે ને જસ્ટ ગેસ કરીએ છીએ. આજે જેમ કે ભગવાને પહેલા અધ્યાયમાં પણ અર્જુનને કહે છે કે ભાઈ આ બધાને તું કુરુઓને જો, અને જેવું કુરુઓને જો એવી રીતે ભગવાને અર્જુનને વર્ણવ્યું. અર્જુન તરત એ બધાની સાથે રિલેશનશીપથી પોતે બંધાઈ ગયો તમારે. અને એ પોતાને શું જોવે છે? ભગવાન અર્જુન શું વર્ણવે છે કે ભાઈ મારા જ સગા કાકા, મામા, બાપા, પુત્ર, ભત્રીજા આ બધા જ છે, મારે એની સામે લડવાનું, મારા ગુરુજનો સામે લડવાનું. એટલે કે જાતની આસક્તિ ઊભી થઈ ગઈ ને. અને ત્યારે કદાચ માની લો ભગવાને અર્જુન એમ કીધું હોત, આ બધાને જોઈ લે તું, તારા બધા દ્વંદી છે, તારા બધા શત્રુ છે. તો એક રીતે કહી શકીએ કે કદાચ ભગવાન એને યોગ માયામાં મૂક્યો કુરુ શબ્દ વાપરીને. પણ જો આવી રીતે કીધું હોત તો કદાચ અર્જુનને ત્યારે બધા રિલેશન નો બી યાદ આવે, આપણે જ નુકસાનમાં જાત, આપણને ભગવદ્ ગીતા નો મળે તો. પણ ડેફિનેટલી જ્યારે પણ આપણે ક્યારેય પણ આપણે કોઈ સંબંધથી જ્યારે બંધાઈ જઈએ છીએ ને, કાંઈક ને કંઈક આવી આસક્તિ આપણે આવી જાય છે. તો બેટર છે કે લાઈફમાં આવી સંબંધથી જો ઓછા જોડાયેલા રહીએ ને, આપણને આસક્તિ આપણને બહુ ન્યુટ્રલ ભાવમાં આપણે રહી શકીએ છીએ. આપણે અનાસક્ત ભાવ કેળવવામાં આપણને મદદરૂપ થાય છે. તો આ જસ્ટ આપણે આપણું થોડું ઘણું અનુમાન અને ગેસ કર્યું કે ભગવાન અલગ અલગ જગ્યાએ સખા, ભક્ત અને બધું વર્ડ વાપરે છે. આપણે પણ આપણી લાઈફમાં છે ને આવા ન્યુટ્રલ રિલેશન, આજે જેમ કે આ બધા અત્યારે ભક્ત છીએ આપણે બધા, અને બધા અત્યારે ભેગા મળેલા છે. પણ હવે આમાં જો એકબીજા સાથે કોઈકને જરાક કંઈક એવો સંબંધ બંધાઈ જાય ને, તો છે ને ઘણી વાર શું છે, એ કોમન પ્લેટફોર્મ ઉપર પણ છે ને આવવામાં જરાક સંકોચ થાય. અરે મારી દેરાણી હશે, મારો ભાઈ હશે, મારી જેઠાણી હશે, મારો પુત્ર હશે, મારો આ હશે, હું કેવી રીતે પ્રશ્ન પૂછી શકીશ, હું કેવી રીતે આમ થશે, આમ કંઈક ડિસ્કશન થશે. એકબીજાના વચ્ચે છે ને કંઈક એવું ઘર્ષણ અથવા તો કંઈક ને કંઈક એવી લાગણી આવી જાય, અને થોડું ઘણું આપણે છેટા રહેવાની કોશિશ કરીએ. પણ અત્યારે જેમ કે બધા ન્યુટ્રલ છીએ, આપણને કેવા આપણે બિંદાસ છીએ, કઈ પરવા છે આપણને, આરામથી જે પૂછવું હોય પૂછીએ, જે કરવું હોય કરીએ, બધું આપણે કરીએ, જ્ઞાન મેળવીએ, બધું કરીએ ને, એવા ફ્રીલી રહી શકીએ છીએ. લાઈફમાં જો આવી રીતે રહીએ ને તો જ આપણી આસક્તિ ન બંધાય અને આપણે અનાસક્તિ કેળવી શકીએ. પછી એ ભગવાન કહે છે કે તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ. જી કીર્તિરામ પ્રભુજી આપનો એન્ડ્રેસ છે. હરે કૃષ્ણ પ્રભુજી. અમુક વાર બોલતી વખત ખચકાવાનું કારણ પણ એ જ હોઈ શકે ને કે અમે તમને ગુરુ માનતા હોય, બરોબર, એટલે પ્રભુજી બોલી ના એવું બને ને પ્રભુજી આ વસ્તુ. જો એવું જયારે આપણે રેસ્ટ્રિક્શન્સ લાવીએ ને, આજે જેમ કે અર્જુનને જો શિષ્ય ભગવાનની, હું એ જ કહેવા માંગતો હતો, જેમ સેકન્ડ પાર્ટ આપણે જે શ્લોકનું ડિસ્કસ કરવાના હતા ને, જેમ કે ભગવાન કહે છે ને તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી પણ શ્રેષ્ઠ છે. અર્જુને જે પૂછ્યું નથી, પણ તેમ છતાં ભગવાન કેટલા ઓપન અપ થઈ ગયા, ભગવાન કેટલા ખુલી ગયા.
એક મિત્રતાના સંબંધના હિસાબે. તો ઘણી બધી જગ્યાએ અર્જુને પ્રશ્ન પૂછ્યા અને ભગવાન એને સમજાવ્યું, જ્ઞાન આપ્યું, એનું ક્લેરિફિકેશન આપ્યું. પણ અત્યારે તો અર્જુને પૂછ્યું નથી ને. એટલે કે એવા મિત્રતાના એવા સંબંધમાં જેમાં આપણી આસક્તિ ન રહેલી હોય ને, એમાં આપણે જેમ જેમ આગળ વધીએ ને, આપણે ઓપન અપ થતા જઈએ, આપણે છતા થતા જઈએ, અને આપણી જે ફ્રેન્કનેસ અથવા ફ્રીનેસ છે ને એની સાથે બહુ આપણી ગાઢ થઈ જાય. આપણે જેમ કે તમને એક આપણે શ્લોક લઈએ, 9મા અધ્યાય જેમાં આપણે લીધો, ત્યારે ભગવાન આપણને શું કહે છે કે હું કોઈનો દ્વેષ કરતો નથી, બધા પ્રત્યે સંભાવ રાખું છું, પરંતુ જે મારી ભક્તિમાં તલ્લીન રહેલો હોય છે એના હું પ્રિય છું અને એ પણ મારો પ્રિય છે. એટલે કે ભગવાન એના ભક્ત પ્રત્યે છે ને એ ટાઈપનું રિલેશન બંધાઈ જાય છે, અને રિલેશન એવું છે કે જેમાં કોઈ સ્વાર્થ નથી હોતો. ત્યારે ભગવાન પણ છે ને એના ભક્તો પ્રત્યે છે ને કૃપા વરસાવમાં પણ છે ને કઈ બાકી નથી રાખતા, અથવા તો એના ભક્તને જ્ઞાન આપવામાં પણ, અથવા તો એને આગળ વધારવામાં છે ને પણ કઈ બાકી નથી રાખતા. જેમ આપે જ કીધું ને, સ્ટાર્ટિંગમાં થોડુંક ભણાવ્યું ને કે એનો શિષ્ય હતો, એના હૃદયમાં બેઠેલા છે, જ્ઞાન રૂપી દીપક પ્રગટાવે છે. તો ડેફિનેટલી ભગવાન જ આપણને જ્ઞાન પ્રદાન કરે છે. પણ એ ક્યારે થાય બધું? જ્યારે એક ટાઈપનું એવી ક્લોઝનેસ અથવા એવો ફ્રેન્કલી રિલેશન બંધાય ત્યારે ને, ત્યારે જ ભગવાન આપણા ઉપર કૃપા પણ કરે, આપણું રક્ષણ પણ કરે, આપણને જ્ઞાન પણ પ્રદાન કરે, આપણને આગળ પણ વધારે, એ પાછા પણ ન પડવા દે. આવું થાય ત્યારે જ. એટલે કે આ રીતે આપણે સમજી શકીએ કે ભગવાનની કૃપા એના ભક્તો ઉપર હંમેશા વધી એક માત્રામાં વધારે પ્રમાણમાં જોઈએ છે આપણે. ક્લિયર કીર્તિમાં પ્રભુજી? ક્લિયર Okay. પ્રભુજી, ક્લિયર. તો હવે ભગવાન આપણને બીજા શ્લોકમાં, આપણે થોડો ઘણો સમય લીધો આપેલા શ્લોકમાં, ઔપચારિક રીતે બધું આપણે ડિસ્કસ બી કર્યું તમારે, પણ કહેવાનું તાત્પર્ય શું હતું કે આપણે આપણા આધ્યાત્મિક માર્ગમાં જો આગળ વધવું હોય ને, તો બંને એટલા સંબંધથી આપણે છૂટા થશું ને તો જ આપણે આગળ વધી શકશું. સંબંધમાં જો પડાયેલા રહેશું, સંબંધમાં જકડાયેલા રહેશું, સંબંધોમાં બંધાયેલા રહેશું, આપણે આધ્યાત્મિક પ્રગતિ કરવી બહુ ડિફિકલ્ટ થઈ જશે. હા, એવો જ આપણને કોઈ સંભાવી મળી જાય ને તો થશે. બાકી આપણને જોવા મળે છે કે ભાઈ આપણને એવા પાત્રો અથવા એવા સંબંધો કેળવવા બહુ મુશ્કેલ થઈ જાય છે કે જે આપણી, એટલે કે પગલેથી પગલે આપણી વિચારસરણીથી વિચારસરણી આપણને સાથોસાથ ચાલે અને આપણને મદદરૂપ થાય અને આગળ વધવામાં પણ મદદ કરે આપણે. હવે ભગવાન બીજા શ્લોકમાં કહે છે કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિનો સ્ત્રોત છું. ડેફિનેટલી બધા દેવી દેવતાઓ ભગવાનના જ અંગોરૂપી છે. આ બધું ચીજ આપણે થોડું ઘણું ડિસ્કસ કરેલું છે. તો આ ભગવાન અહીંયા શું કામ બતાવે છે? કારણ કે દેવી દેવતાઓ અને બધા મહર્ષિઓ, સંત પુરુષો, મહાત્માઓ, જે લોકોએ પહેલા સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે, જેમ ભગવાન આપણને જનક રાજાનું એક્ઝામ્પલ આપે છે, અલગ અલગ જે બધા આપણે ત્યારે પણ ડિસ્કસ કરેલું હતું, જે લોકોને સિદ્ધિઓ પ્રાપ્ત થયેલી છે, બધા ભગવાનના જ અંશો અને ભગવાનના જ આપણે કહી શકીએ કે પરમ ભક્તો તરીકે અને ભગવાનના દેવી દેવતાઓ પણ જે અંગો તરીકે કામ કરે છે, એ લોકો આવી રીતે સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે. તો આના સંદર્ભમાં જો ભગવાન જ બધાના સ્ત્રોત હોય, તો આપણે એક એક્ઝામ્પલ લઈએ. આપણે પણ આપણો સ્ત્રોત શું છે? આપણા મા બાપ છે. હવે આપણા મા બાપ વિશે આપણે કેટલું જાણતા હોઈએ? જેટલું એ આપણને કે અથવા તો જેટલી આપણને માહિતી મળેલી હોય એટલું જ જાણતા હોઈએ. એનાથી વધારે તો આપણને આપણા મા બાપ વિશે ખબર જ ન હોય ને. તો એવી જ રીતે આ દેવી દેવતાઓ પણ ભગવાન શ્રી કૃષ્ણના જ એમના સ્ત્રોત છે, દેવી દેવતાઓના. તો એ લોકો પણ એટલું જ જાણતા હોય ને, જેટલું એ લોકોને માહિતી અથવા જેટલું બતાવવામાં આવેલું હોય અથવા તો જેટલું એ લોકોને જ્ઞાન પ્રાપ્ત થયેલું હોય, એનાથી વધારે તો જાણે નહીં. તો એ જ ભગવાન આપણને એ સ્પષ્ટ કરે છે કે ભાઈ દેવી દેવતા અથવા કોઈ મહર્ષિઓને પણ મારા વિશે સંપૂર્ણ જાણકારી નથી. એ લોકો પણ મારા સ્ત્રોત છે, એટલા માટે જેટલું મારાથી થકી એ લોકોને બતાવવામાં આવેલું હોય, કહેવામાં આવેલું હોય, જ્ઞાન પ્રાપ્ત થયેલું હોય, એટલું જ એ લોકો જાણે છે. ઇન્ક્લુડિંગ બ્રહ્મા, શિવ બધા આવી ગયા એમાં. પછી ભગવાન આપણને ત્રીજા શ્લોકમાં કહે છે કે મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે. હવે જો અહીંયા પણ ભગવાન આપણને શું કહે છે? મોહ રહિત થવું બહુ જરૂરી છે. આપણે મોહ રહિત વગર આપણે છે ને ક્યાંય આગળ વધી જ નહીં શકીએ. આધ્યાત્મિક માર્ગમાં આસક્તિ વગર આપણે આગળ વધવું છે ને બહુ જ મુશ્કેલ છે. અનાસક્તિ કેળવેલી હશે તો જ આપણે આગળ વધી શકશું. તો એની આપણને ભગવાન એક જાતની આપણને કેરેક્ટરિસ્ટિક્સ અથવા તો લાયકાત બતાવે છે કે ભાઈ સમસ્ત પાપોમાંથી મુક્ત હોય છે. કોણ? તો કે જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. હવે સૌથી પહેલા આપણે છેલ્લેથી શરૂઆત કરીએ. માની લો આ આખી સૃષ્ટિના સર્જન કરતા ભગવાને જેમ આપણને 7મા અધ્યાયમાં બતાવ્યું, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ શરૂઆત કર્યું, બધા જીવાત્મા છે, પછી દેવી દેવતાઓ બતાવ્યું, આવા કેટલાય બ્રહ્માંડો હશે, કેટલા ગ્રહો હશે, કેટલા બ્રહ્માજી હશે, કેટલા દેવી દેવતાઓ હશે, બધાના ભગવાન પોતે સ્વામી છે.
એટલે કે જો બધી ચીજના સ્વામી ભગવાન હોય તો આપણે તો કોઈ ચીજના માલિક છે જ નહીં. એ આપણામાં એક સમજણ પેલી આવી જ આવી જોઈએ. હવે પછી બીજી સમજણ શું આવે છે? તો કે અહીંયા ભગવાન આપણને શું બતાવે છે? તો કે ભાઈ અજન્મ અને અનાદિ. ચોથા અધ્યાયમાં ભગવાને આપણને કીધું હતું ને કે હું અજન્મા છું. અને ભગવાન અનાદિ છે એ કેવી રીતે પુરવાર થાય છે? તો કે ભાઈ બીજા અધ્યાયમાં ભગવાન અર્જુનને બતાવે છે કે ભાઈ તારા અને મારા અનેક જન્મો થઈ ચૂક્યા. ચોથા અધ્યાયમાં સોરી બતાવે છે. હું બધાને યાદ કરું છું પણ તું જાણતો નથી. અને બીજા અધ્યાયમાં ભગવાને શું બતાવ્યું હતું? કે ભાઈ આ જે બધા રાજા તારી સામે ઉભા છે એ પહેલા નહોતા અને ભવિષ્યમાં નહીં હશે એવું નથી. એ બતાવે છે. સાતમા અધ્યાયમાં તો ભગવાન એકદમ ક્લિયર બતાવે છે કે ભાઈ હું વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્ય બધું જાણું છું. તો આ બધું ચીજ આપણને ભગવાન પોતાના શબ્દો દ્વારા જ્યારે બતાવે છે તો એ પુરવાર કરીને આપે છે કે ભગવાન આપણા કરતા તો અનાદિ છે જ. આપણે ચાલો કેટલા અનાદિ છે હજી ગોતવા નથી જવાનું, પણ એટલીસ્ટ આપણા કરતા તો અનાદિ છે જ. તો આપણે કોઈ ચીજના સ્વામી નથી અને આપણે કોઈ ચીજ સંપૂર્ણ રીતે ભગવાનને આપણે જાણતા નથી, સમજતા નથી. તો પછી હવે આપણે જે મોહિત થવાનું, આપણને કઈ ચીજમાં આપણે મોહિત થઈએ? આપણે બધી કહીએ છીએ ને કે આ મારું મારું, મારા પત્ની, મારી પ્રોપર્ટી, મારા બાળકો, આ મારું. તો હવે મારું જે શબ્દ જે છે એ જ આપણો ખોટો છે ને. પહેલી જ સમજણી આપણને આવી જાય કે ભાઈ હું સ્વામી જ નથી કોઈ ચીજનો, કોઈ ચીજ મારી છે જ નહીં અહીંયા તમારે, તો પછી આપણે મોહિત થઈએ ક્યાંથી એમાંથી? બોલો. એટલે કે અહીંયા ઇનડાયરેક્ટ ભગવાન આપણને છે ને પ્રોબ્લેમ બી બતાવે છે અને સાથે સાથે સોલ્યુશન બી બતાવે છે કે ભાઈ આ મનુષ્યમાં એ જ મોહ રહિત અને સમસ્ત પાપોમાંથી મુક્ત હોય છે. એટલે કે આપણો પ્રોબ્લેમ શું છે? તો કે મોહ રહિત. કેવી રીતે થવું મોહ રહિત? તો એનું સોલ્યુશન રૂપી શું છે? તો ભગવાન કહે છે કે ભાઈ બધા ગ્રહ મંડળનો સ્વામી તો હું જ છું. આપણો જે મોહિત થવાનું કારણ છે મારું મારું, એ આપણે તો એકદમ બેકાર જ થઈ ગયું ને આપણે. એટલે કે પ્રોબ્લેમની સાથે ભગવાન આપણને સોલ્યુશન બી સાથે બતાવી દે છે અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે. હવે જ્યારે કાંઈ મારું છે જ નહીં અને મારું રહેવાનું જ નથી, તો હું જે કાર્યમાં પ્રવૃત્ત થાઉં છું એમાં હું ફળની ઈચ્છા શું કામે રાખું છું? આપણે ફળની ઈચ્છા રાખીએ છીએ એટલે જે આપણને બંધન કરતા થાય છે. અને બંધન કરતા થવાનો મતલબ શું? આપણે એમાં જાણતા અજાણતા જે પાપ કરીએ છીએ, પાપથી આપણે પ્રવૃત્ત થઈ ગયા તમારે. તો પહેલી સમજણ આપણે કેળવી લીધી કે ભાઈ હું સ્વામી જ નથી. અને હવે બીજી સમજણ આપણે કેળવવાની કે ભાઈ ભગવાન જ અનાદિ છે અને મારા પછી ભગવાનનું જ એક્ઝિસ્ટન્સ રહેવાનું છે, મારું તો રહેવાનું જ નથી. તો પછી હું જે કાર્યમાં પ્રવૃત્ત થાઉં છું એમાં ફળની આશા શું કામે રાખું? તો ફળની જ આશા નહીં રાખું તો પછી મને કોઈ પાપ જ નહીં લાગે. કારણ કે આપણો એ પણ એક પ્રોબ્લેમ છે બીજો. મોહની સાથે સાથે આપણને ફળની આશા હોય છે. તો આ બંને જે પ્રોબ્લેમ છે, મોહ રહિત અને સમસ્ત પાપોમાંથી મુક્ત, જે આપણને મોટા પ્રોબ્લેમ દેખાય છે, એનું સોલ્યુશન સાથે સાથે ભગવાન આપણને આ શ્લોકમાં આપી દે છે. એટલે આવી જો આપણે ઊંડી સમજણ કેળવીને આપણે આગળ વધીએ તો ડેફિનેટલી આ મનુષ્ય જીવનને આપણે સાર્થક કરી શકીએ. હવે પછી આપણે જોઈએ છઠ્ઠા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે ભાઈ સપ્તર્ષિઓ અને તેમની 4 અન્ય પૂર્વ મહર્ષિઓ તેમજ બધા મનુઓ એટલે કે માનવ જાતિના પૂર્વજો મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. એટલે કે અહીંયા ભગવાન આપણને સ્ત્રોત બતાવે છે. જેમ ભગવાને આપણને બીજા શ્લોકમાં કીધું ને કે દેવી દેવતાઓ અને બધા જીવોનો સ્ત્રોત હું છું અને એ લોકો પણ મને જાણતા નથી. તો આપણને પ્રશ્ન થાય ને કે ભાઈ મારો સ્ત્રોત શું છે? ભગવાને દેવી દેવતાઓનો તો બતાવ્યો, મારો સ્ત્રોત ક્યાં ગયો તમારે? તો અહીંયા ભગવાન આપણને આપણો સ્ત્રોત બતાવે છે કે આ જે બધા જે સપ્ત ઋષિઓ છે અને એની પૂરે 4 કુમારો છે, એટલે કે સનક, સનાતન, સનંદન અને સનત કુમાર, જે આજીવન બ્રહ્મચારી હતા. અને એ લોકોએ જયારે સૃષ્ટિ વધારવાની ના પાડી ત્યારે બીજા 7 આવી રીતે મહર્ષિઓ ભગવાનના મનમાંથી ઉત્પન્ન થાય છે. એ મને કહેતો કે અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમાદાગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. અને એનાથી પછી ભગવાને શું કીધું? સર્વ વિભિન્ન લોકમાં, એટલે અલગ અલગ લોકમાં બધે ક્યાંક ને ક્યાંક જીવો છે જ બધા. આપણે સાયન્સ ગોતી નથી શક્યું એનો પ્રોબ્લેમ છે. ભગવાને તો અહીંયા કીધેલું છે કે ભાઈ બધા લોકમાં કંઈક ને કંઈક નિવાસ કરે છે. જેમ કે ઉચ્ચતર બધા લોક છે, જે બધા મહર્ષિઓના નામથી પણ ઘણા બધા લોક હોય છે. આપણે જેમ કે ધ્રુવ લોક છે, આપણે તો એ ધ્રુવ મહારાજનો લોક છે. એમાં પણ બધા કંઈક ને કંઈક જીવ રહેતા હશે. મહર્ષિ લોક, તપલોક, સત્યલોક, એ બધા જે છે બધામાં કંઈક ને કંઈક જીવ રહેતા હશે. આ તો ખાલી આપણે જાણીએ છીએ. આવા કેટલા બ્રહ્માંડો ને કેટલી ગેલેક્સી છે ખબર નથી આપણને. તો એ બધા શું છે? એમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે. તેમનામાંથી એટલે કોને? એટલે કે આ 7 ઋષિઓમાંથી. એટલે આપણા બધાનો જે સ્ત્રોત કોણ છે? તો કે આ 7 ઋષિઓ છે, જેના આધારથી જ આપણા બધાનું ગોત્ર જે છે નિર્ધારિત કરવામાં આવે છે. આપણને પૂછવામાં આવે છે ને આપણું ગોત્ર શું છે? કોઈ કે વશિષ્ઠ, કોઈ કે જમાદાગ્નિ, એવી રીતે. તો આ રીતે આપણે સમજ્યા કે આપણો સ્ત્રોત શું છે.
હવે પછી ભગવાન આપણને આગળ વધતા બતાવે છે 7મા શ્લોકમાં કે છે કે જે મનુષ્ય મારા આ ઐશ્વર્યને, એટલે કે કયો ઐશ્વર્યના, તો કે ભગવાન અજન્મા છે, ભગવાન અનાદિ છે, ભગવાન બધાના સ્વામી છે, બધા ગ્રહ મંડળોના સ્વામી છે, બધા દેવી દેવતાના સ્વામી છે. અત્યાર સુધી ભગવાને આ પોતાનો ઐશ્વર્ય બતાવ્યો તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે. એટલે યોગને વિશે એટલે કે શું? ભગવાન સાથે જોડાવાની પ્રક્રિયામાં તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે એ વિશે લેશ માત્ર શંકા નથી. હવે ડેફિનેટલી જ્યારે આ બધું આપણને જ્ઞાન પ્રાપ્ત થઈ જાય કે ભાઈ આપણા સ્ત્રોત પણ ઈ જ છે, બધા ચીજોના સ્વામી પણ ઈ જ છે, અને આપણા પછી પણ ઈ જ રહેવાના છે, અને આપણી ગતિ પણ ઈ જ નિર્ધારિત કરવાના છે, તો પછી આપણે એને જ પ્રાપ્ત કરવાનું છે. તો આને કેવી રીતે પ્રાપ્ત કરવાનું છે આપણે જાણી લઈએ તો પછી આપણે ઈ જ કરવા માંડીએ ને. આપણને કોઈ કહે કે ભાઈ તારે આ એક્ઝામ પાસ કરવી હોય, હું તને આટલા ચેપ્ટર અને આટલા ક્વેશ્ચન આપું છું, આટલા ચેપ્ટરમાંથી આટલા આટલા ક્વેશ્ચન તું બરાબર વાંચી જા અને આટલું જો તું કરીને જઈશ ને તો તું આરામથી પાસ થઈ જઈશ. ઓલો વિદ્યાર્થી શું કરે? ઈ જ કરે ને. તો ભગવાન અત્યાર સુધી આપણને બધું બતાવી જ દીધું ને, તો પછી ડેફિનેટલી આપણે ભક્તિમાં પ્રભુ થઈ જ જઈએ. કે જે શાણો માણસ હોય અને જેને એક્ઝામ એટલે કે પોતાનું મનુષ્ય જીવન સાર્થક કરવું હોય તો. હવે પછી ભગવાન આપણને છે ને ચતુશ્લોકી ગીતા આપે છે. તો 8 થી લઈને 8, 9, 10 અને 11 4 શ્લોકમાં ચતુશ્લોકી ગીતા સમાયેલી છે. ભગવાનના શબ્દોમાં જ આપણે સાંભળીએ, આપણે સારાંશના રૂપમાં જે ભગવાને કીધેલું છે આપણને, આ બધું જ્ઞાન ભગવાન અત્યાર સુધીમાં આપણને બધું આપી દીધું છે. કોઈ ચીજ નવી ચીજ આ 4 શ્લોકમાં બતાવતા નથી, પણ આ 4 શ્લોકમાં સારાંશ રૂપે કહી દે છે, એટલા માટે આપણે એને ચતુશ્લોકી ગીતા કહીએ છીએ. તો ભગવાન કહે છે કે હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. આ ભગવાન આપણને 7મા શ્લોકમાં બતાવ્યું. તો ભગવાન આપણને શું કહે છે? બધું ચર અચર અને જે કાંઈ પણ દિવ્ય અને આધ્યાત્મિક છે આ મારી 2 શક્તિઓમાંથી જ ઉદ્ભવેલું છે. આપણે કઈ 2 શક્તિ? તો કે ભાઈ પરાશક્તિ અને પરાશક્તિ, નિકુષ્ટ શક્તિ અને જીવિત અથવા તો ચેતન શક્તિ, બધું એમાંથી જ ઉદ્ભવેલું છે. એ ભગવાન આપણને રિપીટ કરીને કહે છે દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. એટલે કે ભગવાનની આ 2 શક્તિમાંથી બધી ચીજોનું ઉદ્ભવ અથવા તો ઓરિજિન થયેલું છે આપણે. અને જે બુદ્ધિમાન મનુષ્ય આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમમય ભક્તિમાં પરોવારાઈ જાય છે અને આ સર્વથા અંતઃકરણપૂર્વક મને ભજે છે. એટલે કે ભાઈ જ્યારે સમજી જાય છે કે ભાઈ ભગવાનને જ આપણે પ્રાપ્ત કરવા છે અને એનો એકમાત્ર રસ્તો છે ભાઈ ભગવાનની ભક્તિ કરીને, તો ભાઈ ચાલને આપણે જે કામ કરવાનું છે એમાં જ લાગી જઈએ. આપણે શું કામ આ બધામાં આપણે ટાઈમ બગાડીએ? આપણે આ બધું કઈ આપણી હારે તો આવવાનું નથી. આપણે બસ આવી રીતે ભગવાનની ભક્તિમાં લાગી જાય છે. હવે ભગવાનના ભક્તો પ્રત્યે કેવું વલણ હોય છે એ પણ ભગવાન આપણને 9, 10, 11મા શ્લોકમાં ક્લિયર કરે છે. તો ભગવાન 9મા શ્લોકમાં કહે છે કે મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. એટલે કે ભાઈ કન્ટિન્યુઅસલી ડે ઇન ડે આઉટ ભગવાન વિશે ચિંતન કરે છે, ભગવાનનું સ્મરણ કરે છે, ભગવાનને યાદ કરે છે અને ભગવાન વિશે પોતે કહીને કે ભાઈ મહિમા ભગવાનનો ગાય છે. પછી આગળ બતાવે છે ભગવાન આપણને કે ભાઈ મારી સેવામાં સમર્પિત હોય છે. ભગવાનની સેવામાં સમર્પિત એટલે કે શું? આપણે એક તો ભગવાન વિશે આપણે જાણકારી મેળવીને ભગવાનનો આપણે સેવા કરવામાં, એટલે કે ભગવાનની ભક્તિ કરવામાં, ભગવાનનો શણગાર કરવામાં, ભગવાનને વાઘા પહેરાવવામાં, ભગવાનને ભોગ ધરાવવામાં, ભગવાન વિશે લોકોને માહિત કરવામાં, અથવા તો અલગ અલગ જગ્યાએ મંદિરમાં જઈને સેવા આપી, આ બધું શું છે? સેવામાં આવી ગયું તમારે. સેવાનો મતલબ આપણે કહીએ ને કે બહુ વાઇડ છે. આપણે બધી ટાઈપની આપણે સેવા લઈશું. અત્યારે જેમ કે આપણે બધા આપણે ભેગા મળીને સત્સંગ કરી રહ્યા છે અને આપણે એનો લાભ લઈ રહ્યા છે, એ પણ તો ભગવાનની સેવા છે. કોઈ આપણને અત્યારે કોર્સની સેવા આપે છે, એ પણ સેવા છે. કોઈ વોટ્સએપ ગ્રુપના એડમિન છે, એ પણ સેવા છે. કોઈ રિપીટર તરીકે જોઈન કરીને આપણને આપી રહ્યા છે, તો એ પણ એક પ્રકારની સેવા છે. કોઈ પ્રશ્ન પૂછીને સેવા આપે છે, કોઈ જવાબ આપીને સેવા આપે છે, કોઈ એકદમ ધ્યાનથી વિડીયો ઓન કરીને એકદમ સાંભળે છે, એ પણ એક સેવા છે. આપણે આ ડેફિનેટલી બધી પ્રકારની સેવા એમાં આવી જાય છે. ટૂંકમાં ભગવાન સાથે જોડાવાની જે કાંઈ પણ પ્રક્રિયા હોય એને આપણે શોર્ટમાં આપણે સેવા તરીકે સંબોધી શકીએ. પછી તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી પરમ સંતોષ અને આનંદનો અનુભવ કરે છે. આપણે લોકો બધા અત્યારે ભેગા થયેલા છે, ભગવદ્ ગીતાની આપણે ચર્ચા કરીએ છીએ, એકબીજાને સાથે મળીને આપણે જ્ઞાનનું આદાન પ્રદાન કરીએ છીએ. આપણી સાથે આજે રમેશ પ્રભુજી છે કે નહીં? ક્યાં પ્રભુજી? હા, છે રમેશ પ્રભુજી. તો જો ક્યારેક ક્યારેક વચ્ચે રમેશ પ્રભુજી સિનિયર ડિવોટી તરીકે કેવું સરસ મજાનું પોતાનું ઇનપુટ આપે છે આપણને. એટલે આપણને એનો લાભ મળી રહ્યો છે ને આપણે. તો ડેફિનેટલી જ્યારે ભગવાનના ભક્તો ભેગા થાય ને ત્યારે એ લોકોને એક કોમન ટોપિક હોય. શું હોય કોમન ટોપિક? તો કે ભગવાન. બસ ભગવાનને સાથે જોડીને ભગવાનને ગમે તે રીતે કનેક્ટ કરીને એ પ્રમાણે જ એ લોકો એમાં આગળ વધતા હોય. ભગવાનની લીલા કયો, ભગવાનના અલગ અલગ કાર્યો કયો, ભગવાનના વિશેનું જ્ઞાન કયો, કે
ભગવાનની ભક્તિ વિશે કયો, એ જ એનો ટોપિક હોય. જ્યારે ભગવાનના પરમ ભક્તો અને શુદ્ધ ભક્તો મળે ને ત્યારે એ લોકોને ભૌતિક દુનિયાની કોઈ ચર્ચામાં ઇન્ટરેસ્ટ ન હોય. ભાઈ તે શું ખાધું પીધું, ક્યાં ગયો, કેવી રીતે ગયું, માર્કેટમાં હમણાં શું ચાલે છે, કેમ છે, ઓલાએ શું કર્યું, આએ શું કર્યું, એવી બધી લપણ છપણ અને પંચાયત ન હોય તમારે. ભગવાન ભગવાન ભગવાન, બસ. શું કહેશો કીર્તિરામ પ્રભુજી? હા, એટલે પ્રભુજી એક જાતનો રસ ડેવલપ થઈ જાય, બરોબર ને? એટલે એમાં મજા આવે, આનંદ મજા આવે. બરાબર, કોમન ઇન્ટરેસ્ટ થઈ જાય, એક રીતે કહીએ ને તો. હા, તો એના સંદર્ભમાં ભગવાન એ પણ સાથે આપણને બતાવે છે કે ભાઈ આ રીતે વાતો કરીને શું એ લોકોને આનંદ આવે છે? તો કે હા ભાઈ, પરમ સંતોષ અને આનંદનો અનુભવ કરે છે. આ બધી વાતો બોરિંગ નથી હોતી. જ્યારે આપણે આવી રીતે દિવ્ય અને આધ્યાત્મિક સાથે જોડાઈએ ને ત્યારે આપણને છે ને સાચું સુખ, શાંતિ અને આનંદ પ્રાપ્ત થાય. કારણ કે આપણે ત્યારે સત્યચિત્ત આનંદની સાથે જોડાવાની પ્રક્રિયામાં આપણે પ્રવૃત્ત થયેલા છે અને એમાં જ આપણને સાચો આનંદ મળે છે. બાકી બધામાં જોવા જાવ ને તો આપણને કોઈ વ્યક્તિ સાથે જોડાઓ કે ભાઈ તમે વસ્તુ સાથે જોડાઓ કે જગ્યા સાથે જોડાઓ, તમે એની સાથે પરમાનન્ટ આનંદ મેળવી જ નહીં શકો. પછી થોડી વાર પછી તમને કાં તો એમાં ઘર્ષણ ઉત્પન્ન થશે, કાં તો પછી તમારે પોતાને બોરિંગ લાગશે તમારે. કારણ કે કંઈક ને કંઈક નવીનતા જોવે છે આપણે. જ્યારે એ આપણી આત્માને પરમાત્મા સાથે જોડાય છે ને ત્યારે એમાં એને પછી કંઈ નવીનતા નથી જોતી. કારણ કે એનો આધ્યાત્મિક સ્વભાવ જ છે પરમાત્મા સાથે જોડાયેલો રહે છે અને જોડાવાની જેની ઈચ્છા હોય છે. એટલે જ કે છે એમાં પરમ સંતોષ અને આનંદનો અનુભવ કરે છે. હજી આગળ વધતા આપણને 10મા શ્લોકમાં ભગવાન એના ભક્તો પ્રત્યે કેવું વલણ બતાવે. અહીંયા પેલા ભક્તોનું વલણ બતાવ્યું કે ભક્તોનું ભગવાન પ્રત્યે કેવું વલણ હોય છે. હવે ભગવાનનું ભક્તો પ્રત્યે કેવું વલણ હોય છે એ પણ ભગવાન આપણને બતાવે છે. તો 10મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત હોય છે. અહીંયા ફરીથી સેવાનો આપણે એ જ બ્રોડ મિનિંગ લેવાનું, જે કાંઈ પણ ભગવાન સાથે જોડાયેલો એ આપણે સેવા તરીકે સમજવાનું. તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. કારણ કે જો જેમ આપણે જાણ્યું ને આપણા સ્ત્રોત જ છે, આપણે એના વિશે બધું નથી જાણી શકતા અને જાણતા બી નથી. તો ભગવાન જ આપણી અંદર આપણા માતા પિતા તરીકે બેઠેલા રહીને એના ભક્તોને એને આગળ વધારવા માટે એવું જ્ઞાન પ્રદાન કરે છે. અને કેવી રીતે પ્રદાન કરે છે એ પણ પછી ભગવાન આપણને 11મા શ્લોકમાં બતાવે છે. તો કે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે. આપણે કીધું ને કે સ્ટાર્ટિંગમાં જ્યારે ભગવાનની સાથે આપણે જેમ જેમ પાસે જાશું ને તો ભગવાને કીધું ને કે જે મારી ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે એ મારી પાસે રહે છે ને હું પણ એની સાથે રહેલો છું. ગઈકાલે 9મા અધ્યાયમાં બતાવ્યું આપણને. તો ભગવાન પણ છે ને કૃપા પણ કરતા રહે છે. જેમ પહેલા શ્લોકમાં ભગવાને શું કીધું? તું મારો પ્રિય સખા છો, એટલે કે ભાઈ ભગવાન એક પ્રત્યે ભક્ત તરીકે પણ નિર્દેશ કરે છે. એટલા માટે હું તને એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાન કરતા પણ શ્રેષ્ઠ હશે. અર્જુને તો હજી પૂછ્યું નથી ને, તો પણ ભગવાન સામેથી જ કહે છે ને. એટલે કે ભગવાનની અહેતુકી કૃપા છે ને હંમેશા વરસતી જ હોય છે. આપણે ભગવાનની સમીપ જવાનું છે. જેટલા સમીપ જાશું ને આપણને એનો લાભ મળતો રહેશે. આપણે આજે જેમ કે માની લો વરસાદ વરસતો હોય અને વરસાદ વરસતો હોય ત્યારે આપણે કોઈ છત્રી અથવા કોઈક આપણે શેડની નીચે આપણે આવી જઈએ તો એ વરસાદના ટીપા આપણા ઉપર ઓછા પડે ને, તો આપણને એનો લાભ ન મળે ને. પણ હવે જ્યારે ભગવાનની કૃપા તો વરસાદના રૂપમાં એના ભક્તો ઉપર હંમેશા વરસતી જ હોય, તો આપણે વરસાદમાં જ્યારે ખુલ્લા રીતે રહીએ આપણને કેટલું સરસ આપણને આનંદ મળે, લાભ મળે અને આપણે એને એન્જોય કરી શકીએ આપણે. તો ડેફિનેટલી આપણે પણ શું છે આનમાં ભીંજાઈ જવાનું છે. ભગવાનની ભક્તિમાં આપણે ભીંજાઈ જવાનું છે. આપણે એનાથી બચવાનું નથી. કારણ કે ભગવાને શું કીધું? આ બધું જેને જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે મારી ભક્તિમાં પોતે પ્રવૃત્ત થઈ જાય છે. તો ડેફિનેટલી જેટલી ભક્તિમાં આપણે ભીંજાશું ને એટલો આપણને જ લાભ થવાનો છે. તો અહીંયા ભગવાન કહે છે કે કેવી રીતે જ્ઞાન પ્રદાન કરું છું કે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. જે કાંઈ પણ એવું અંધકાર હશે આપણા મનમાંથી બધું ભગવાન દૂર કરશે. એની કૃપા આપણા ઉપર વરસાવશે. ભગવાન આપણને આગળ દોરવશે, આપણને માર્ગદર્શન આપશે, આપણને સલાહ સૂચન આપશે. ક્યાંક અટવાયેલા હશું તો ભગવાન આપણા પ્રોબ્લેમ પણ દૂર કરશે. આ બધી ચીજો ભગવાનની કૃપા તરીકે આપણા ઉપર હંમેશા વરસતી જ રહેવાની છે. આપણે એનો લાભ લેવાનો છે. આપણે શેડમાં અને છત્રી લઈને નથી ઊભું રહેવાનું, પણ આ ભગવાનની ભક્તિમાં અથવા તો ભગવાનની કૃપામાં આપણે પૂરું પલળી જવાનું છે, ભીંજાઈ જવાનું છે, નાહી લેવાનું છે આપણે. શું કહો છો કીર્તિરામ પ્રભુજી? હા, એટલે પ્રભુજી આપણને કોઈ પ્રશ્ન પ્રત્યે ડાઉટ હોય ને પ્રભુજી, તો ધીમે ધીમે કોઈને પૂછી ના શકીએ કે ગમે તે રીતે કદાચ આપણને સંતોષ ના થાય, પણ અમુક સમય આવ્યા પછી પ્રભુજી સમજાઈ જાય છે. એ એક રિયાલિટી છે, બરોબર ને? તો ભગવાન એવી વ્યવસ્થા કરે જ છે. આ બિલકુલ આ સત્ય શ્લોકની અંદર બિલકુલ આ પુરાવાર થાય છે પ્રભુજી. સાચી, ડેફિનેટલી સરસ કીર્તિરામ પ્રભુજી.
ઘણીવાર એવું હોય, આપણને પ્રશ્નો થતા હોય, આપણને એનો ઘણીવાર આપણે કંઈક ને કંઈક એનો ઉકેલ મેળવવાની કોશિશ કરી, આપણને ન મળે. આના સંદર્ભમાં તમને ખ્યાલ હોય તો આપણે ઓલું ઓ માય ગોડ પિક્ચર આવેલું હતું ને પરેશ રાવલનું, યાદ હશે બધાને, ઘણા લોકોએ જોયેલું હશે. એમાં શું છે, ઓલો અક્ષય કુમાર ભગવાન શ્રી કૃષ્ણ જેવોનો રોલ અપનાવે છે. ત્યારે પરેશ રાવલ અટકી ગયો હોય છે, ત્યારે એને શું કહે છે કે ભાઈ તું આ ભગવદ્ ગીતા વાંચ. ઓલો કે છે આ ગીતા વાંચી મને શું મળવાનું છે, આમાંથી તો કઈ મળવાનું નથી. ત્યારે ભગવાન એને શું છે, ખાલી કહે છે કે તું વાંચીને તો જો. અને આખી રાત પોતે વાંચે છે અને સવારે ઉઠીને એનું કેવું કંઈક અંદરથી આપણે પ્રાપ્ત થયેલું હોય એવી રીતે પોતે વર્તન કરે છે અને એને સોલ્યુશન મળી ગયું એવું લાગે છે ને આપણને. તો ડેફિનેટલી જો ભગવાન આપણને છે ને ક્યાંક ને ક્યાંક આપણને આવી અને આપણને રસ્તો દેખાડવાના છે, અંતસ્પૂર્ણા થવાની છે આપણી અંદરથી, અથવા તો આપણને ભગવાન કે અંદરથી આપણને પુકાર કરે કે એવું કંઈક આપણને માર્ગદર્શન બતાવે કે જેથી કરીને આપણને આ બધા રસ્તા દેખાય છે. તો ભગવાન હંમેશા એના ભક્તોને ક્યારેય પાછળ નથી મૂકતા. ભગવાન છે ને એના ભક્તોને ક્યારેય હારવા બી નથી દેતા, આપણે કહીએ તો. અને જો આપણે કહીએ ને ભૌતિક સંદર્ભમાં આપણે એને કહીએ ને કે હારવાનું અથવા તો ભક્તો ઉપર દુખાવે છે, તો એમાં પણ છે ને ભગવાનની કંઈક કૃપા રહેલી હોય છે. ભગવાનનું કંઈક પ્લાનિંગ છે ને અલગ જ પ્રકારનો હોય છે, દિવ્ય પ્લાનિંગ હોય છે, આધ્યાત્મિક પ્લાનિંગ હોય છે તમારે, કે જેને આપણે જાણતા નથી. એમાં પણ આપણી છે ને સુવિધા, સગવડ અને આપણું સારું જ રહેલું હોય છે. ભગવાન એના ભક્તોનું કોઈ દી બુરું નથી કરતા, ભગવાન એના ભક્તોનો કોઈ દી નાશ નથી કરતા, ભગવાન એના ભક્તોને કોઈ દી પાછળ નથી રાખતા. બધામાં આપણો લાભ જ રહેલો હોય છે, આપણે એને સમજી નથી શકતા. તો હવે પછી આગળ વધતા જોઈએ તો અહીંયા ચતુશ્લોકી આપણી ગીતા પૂરી થાય છે અને હવે અર્જુનની સ્તુતિ આવે છે. તો 12મા અને 13મા શ્લોકમાં અર્જુન સ્તુતિ કરે છે કે છે અર્જુને કહ્યું, આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમધામ, પરમ પવિત્ર, આ બધા શબ્દો આપણે જાણી ગયા છે. પરમ પવિત્ર, પરમ સત્ય છો, આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મા તથા મહાનતમ છો. નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. તો ડેફિનેટલી ભગવાન અત્યારે અહીંયા સુધી જે અર્જુને વર્ણવ્યું, આ બધું આપણા લક્ષ્ય કયો કે જે કંઈ પણ કયો, બધું ભગવાનના વિશેની સ્તુતિ ગાઈને ભગવાનના ગુણગાન ગાયા છે. અને સાથે એ પણ કહે છે નારદ, અસિત, દેવલ, વ્યાસ, એ પણ કહે છે, કારણ કે એ ટાઈમમાં એ લોકો જયારે ગુરુકુળમાં ભણવા જતા, આપણા શાસ્ત્રોને બધાની લોકોને પઠન કરાવતા, એમાં પણ આ જ જ્ઞાન બધું દેવામાં આવતું. એટલા માટે એને ટાંકવે છે. આપણે કેમ નાના હોઈએ ત્યારે આપણને આપણું બાળક જ આપણી પાસે આવે અને કે ને પપ્પા મને આ સમજાવી દો. ઓ અચ્છા, જો આ તને સમજાવી દઉં. હું પણ છે ને અમારા ટીચરે પણ છે ને અમને આવી જ રીતે સમજાવેલું હતું, એ જ પ્રમાણે હું તને બતાવું છું. આપણે કહીએ ને ઘણી વાર. આજે જેમ કે નાનકડો આપણે દાખલો લઈએ. હવે જેમ કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિનો, આ બધામાં શું છે, કેટલા મહિનામાં 31, કેટલા મહિનામાં 30 દિવસ હોય. આપણે બધા નાના હતા ત્યારે કેવી સરસ મજાની ટેકનિક જાણ્યા હતા આપણે. ઓલી આ અંગૂઠે આ મુઠ્ઠી વાળીને આમાં કરીને કરતા ને આપણે, જાન્યુઆરી, ફેબ્રુઆરી, ઉપર આવે એટલે અહીંયા 31, નીચે કાલો આવે એટલે ટેકરો અહીંયા 30. પ્રભુજી. હા, તો આપણે પણ આપણા જેમ કે પુત્ર અથવા કોઈ પૌત્ર હોય, આપણે એને જ કહીએ ને, અમને લોકોને જો સ્કૂલમાં આવી રીતે ભણાવ્યું તો અમે લોકો આવી રીતે આમ યાદ કરતા હતા. કેવું યાદ રહી જાય આપણને. આજ સુધી ખબર નથી આ ટેકનિક કોણે ગોઈતી છે, બોલો. પણ આપણને પણ ટીચરે એ જ ભણાવ્યું હતું ને એને પણ કોઈકે ભણાવ્યું હશે. તમને ક્યાંય જાણવા મળ્યું છે કે આ ટેકનિક કોણે ગોઈતી છે આવી રીતે 31 અને 30 કેવી રીતે યાદ રાખવાના? પણ બધી ચાલી જ આવે છે ને. એવી જ રીતે પણ અર્જુન પણ કહે છે કે ભાઈ નારદ, અસિત, દેવલ બધા પણ અમને આ જ ચીજ આપણને કીધેલી હતી અમે જયારે ભણતા હતા કે ત્યારે, અને એનું અત્યારે આપણે સમર્થન કરી રહ્યા છો. હજી સ્તુતિ આગળ વધારતા કહે છે તો 14મા શ્લોકમાં કહે છે, હે કૃષ્ણ, આપ મને જે કંઈ બધું કહ્યું છે તે હું સર્વથા સાચું માની સ્વીકારું છું. તો આપણને છે ને ભગવદ્ ગીતા સમજવાના આપણને એક અર્જુન પ્રત્યે આપણને એક માર્ગદર્શન મળે છે કે કેવી રીતે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે સમજવું જોઈએ. આમાં જે કાંઈ પણ જ્ઞાન રહેલું છે બધું આપણે યથાર્થ છે, કારણ કે ભગવાને જ કીધું પોતાના શબ્દોમાં કે હવે હું તને ફરીથી કહું છું, 4થા અધ્યાયમાં કીધું. અને જ્યારે અર્જુનને આ બધું જ્ઞાન પ્રાપ્ત થયું ત્યારે અર્જુન પણ શું કહે છે, એને બધું સ્વીકારું છું અને સર્વથા સાચું માનીને. એટલે કે આ જ્ઞાનમાં ક્યાંય ખોટો તત્વ તો રહેલું જ નથી. આપણને ન સમજાય એ આપણો દોષ છે, આપણી બુદ્ધિનો દોષ છે, આપણી સમજનો દોષ છે, પણ આપણે આ જ્ઞાનમાં ક્યાંય ખામી ન કાઢી શકીએ. એટલે એને સંપૂર્ણ રીતે આપણે આને સ્વીકારવું બી જોઈએ અને સંપૂર્ણ સાચું છે એવા ભાવથી જ આપણે એને સ્વીકારવું જોઈએ. અહીંયા અર્જુન એક રીતે આપણને હિન્ટ આપે છે કે કેવી રીતે આપણે આ ભક્ત તરીકે આ ભગવાનના વિશેનું આધ્યાત્મિક અને દિવ્ય જ્ઞાન જે ભગવદ્ ગીતામાં રહેલું છે, ભગવાનના મુખેથી આપવામાં આવેલું છે, એને આપણે સમજવું જોઈએ.
હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. ભગવાને પણ પેલા એ જ કીધું ને, ઇવન દેવી દેવતાઓ પણ મારા સ્ત્રોત છે, એ લોકો પણ મારી વિશે સંપૂર્ણ રીતે જાણતા નથી. હવે અર્જુન ભગવાનને વિનંતી કરે છે, તો 17મા શ્લોકમાં કહે છે કે હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું? હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે? તો હવે જ્યારે ભગવાનને અર્જુન આવી રીતે વિનંતી કરે છે, ત્યારે પછી ભગવાન એનો પોતાનો ઐશ્વર્ય બધું બતાવે છે 19 થી લઈને 39મા શ્લોક સુધી. તો આપણે જોઈ શકીએ, આપણે સમજી શકીએ કે ભગવાને સામેથી પોતાનું ઐશ્વર્ય નથી બતાવ્યું. અર્જુને જ્યારે વિનંતી કરી, અર્જુને ભગવાનને રિક્વેસ્ટ કરી, ત્યારે ભગવાને પોતાનો ઐશ્વર્ય બતાવે છે. એટલે આના સંદર્ભમાં આપણે એ પણ સમજી શકીએ કે આપણે પોતાના છે ને આપણે નોર્મલી કોઈ દી ગુણગાન ન ગાવા જોઈએ. બને ને ત્યાં સુધી બધું અંડર કવર રાખવાનું. કોઈ આપણને બહુ રિક્વેસ્ટ કરી, પણ પ્રેમપૂર્વક રિક્વેસ્ટ કરે, એમાં કહે ને કે સ્વાર્થ એવો ન રહેલો હોય ને, અથવા તો આપણે કહીએ ને કે ભાઈ એના કલ્યાણ માટે અને બાકી બધા માટે પણ કલ્યાણકારી હોય, ત્યારે થોડું ઘણું આપણા પોતાના વિશે આપણે માહિતી અથવા જાણ આપીએ તો બરાબર કહેવાય. પણ આપણે પોતાના ગુણગાન ક્યારેય ગાવા ન જોઈએ. હવે જ્યારે ભગવાન પોતાનો ઐશ્વર્ય બતાવે છે, એની પહેલા કે છે 19મા શ્લોકમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય તો અપાર છે. ડેફિનેટલી જેમ આપણે સ્ટાર્ટિંગમાં ડિસ્કસ કર્યું ને, ભગવાન તો અજન્મા છે અને અનાદિ છે, અને આપણું આયુષ્ય થોડું ઘણું અહીંયા વર્ષોનું છે. આટલા વર્ષોમાં આપણે કહીએ ને કે એટલા કરોડ વર્ષો પણ જો આપણે કરી લઈએ ને, તો કદાચ એ પણ ઓછા પડે આપણે ભગવાન વિશે જાણકારી અથવા માહિતી મેળવવા. કારણ કે ભગવાનનું તો એના પહેલા અસ્તિત્વ બધું હશે જ કદાચ. તો ડેફિનેટલી ભગવાન અહીંયા કહે છે કે ભાઈ મારો ઐશ્વર્ય તો અપાર છે, એટલા માટે એમાંથી મુખ્ય અથવા તો જે ઇમ્પોર્ટન્ટ છે એ બધો હું તને બતાવીશ. તો ભગવાન જ્યારે બતાવવાનું શરૂઆત કરે છે, તો 20મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. સૌથી પહેલા તો પોતે ક્યાં રહીએ છે એ ભગવાન આપણને બતાવે છે. હું સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. એટલે કે આપણું પણ આદિ, તો કે ભાઈ આપણી આત્મા જે યાત્રા કરતી આવે છે ભગવાનને જ ખબર છે. અને મધ્ય એટલે કે અત્યારે જે શરીર મળેલું છે આપણું મધ્ય છે. અને અંત એટલે કે આ શરીર જ્યારે અંત પામશે અને એ આત્મા એમાંથી બહાર નીકળશે અને પછી આગળ જેની યાત્રા ચાલશે ત્યારે આપણું અંત છે. એટલે કે આપણે ખાલી આપણું આ મનુષ્ય જીવન જાણીએ છીએ, પણ આપણો પણ તો આદિ છે જ. આપણી આત્મા ક્યાંથી આવેલો છે આપણને ખબર નથી. અત્યારે ખાલી આપણે જાણીએ છીએ કે ભાઈ ચાલો અત્યારે આપણને મનુષ્ય જીવન મળેલું છે, અને એ પણ આપણે જાણીએ છીએ કે ભાઈ એક ને એક દિવસે આ શરીર તો આપણે ત્યજવાનું જ છે. એટલે કે આ ભગવાન આપણને બતાવે છે કે ભાઈ અત્યારે જેટલા જીવો છે એ બધાનો પણ આદિ હું છું, મધ્ય છું અને અંત છું. પછી ભગવાન આપણને બતાવે છે 21મા શ્લોકમાં કે આદિત્યોમાં 12 હું વિષ્ણુ છું. 12 આદિત્યો છે આપણે. જ્યોતિમાં હું તેજસ્વી સૂર્ય છું. સૌથી વધારે જો પ્રકાશમાન કોઈ ચીજ વસ્તુ હોય તો એ સૂર્ય જ છે. આપણે સૂર્યથી વધારે કોઈ પ્રકાશમાન કોઈ ચીજ વસ્તુ છે જ નહીં. આપણે મરુતો એટલે કે ભાઈ શું, એક જાતના ગેસીસ આપણે કહી શકીએ. જેમ કે વાયુ જે છે ને, એમાં ઘણા બધા પ્રકારના ગેસીસ છે. આપણે જેમ કે હવા જે છે એને આપણે સાયન્સના હિસાબે સમજીએ આપણે તો એને મિક્સચર કહેવાય છે. એમાં કમ્પાઉન્ડ નથી. આપણે મિક્સચર એટલે કે શું, કેટલી બધી એમાં વાયુઓ બધા રહેલા હોય છે. જેમ કે આપણે ઓક્સિજન જાણીએ છીએ, કાર્બન ડાયોક્સાઇડ જાણીએ છીએ, નાઇટ્રોજન જાણીએ છીએ, હિલિયમ જાણીએ છીએ, આર્ગોન જાણીએ છીએ. આ બધા થોડા ઘણા ગેસીસ આપણે જાણીએ છીએ. તો આ વાયુમાં પણ છે ને આટલા બધા ગેસીસ રહેલા હોય છે. અને જેમ ભગવાન કહે છે ને મરુતોમાં, એટલે કે ટોટલ એવા 50 ટાઈપના ગેસીસ છે. અને કદાચ આપણી સાયન્સના હિસાબે 50 ટાઈપના ગેસીસ આપણને ખબર બી નથી. તો ભગવાન કહે છે કે મરુતોમાં હું મરીચી છું. મરીચી કોણ? તો કે ભાઈ આ જે વાયુદેવ જે છે ને, આપણે એના મરીચી જે છે, આપણે સૌથી વધારે ઉચ્ચ સ્તર પોઝિશન પ્રાપ્ત કરેલા બધા વાયુ એના કંટ્રોલમાં રહીએ છીએ. એટલા માટે ભગવાન આપણને કહે છે કે બધા મરુતોમાં હું મરીચું છું, એટલે કે એના કંટ્રોલર તરીકે. અને નક્ષત્રો 27 નક્ષત્ર છે, એમાં આપણે ચંદ્ર તરીકે નક્ષત્રને જાણીએ છીએ, અને ચંદ્ર ભગવાન કહે છે કે હું છું. તો અહીંયા જે ભગવાન આપણને બતાવે છે ને 20 થી લઈને 39 સુધી જગ્યા, કે બધી જગ્યા આમાં હું છું, આમાં હું છું, આમાં હું છું. આના સંદર્ભમાં બે ચીજ આપણે ક્લિયર કરવાની છે કે ભગવાન છે ને બધી ચીજને એક સેમ્પલ રૂપે પકડે છે. અને સેમ્પલ રૂપમાં પણ જે સર્વોચ્ચ જે ચીજ હોય ને, એ ભગવાન કહે છે કે હું છું. આપણે જેમ કે માની લો કોઈ દુકાનદાર હોય આપણે, અને એને બધાના એના અલગ અલગ પ્રોડક્ટને ડિસ્પ્લેમાં રાખેલા હોય, ત્યારે એની પાસે જે સૌથી સારામાં સારી આઈટમ હોય ને, એ જ બહારમાં ડિસ્પ્લેમાં શોકેસમાં રાખે ને. બાકી બધો માલ તો જે એના ગોડાઉનમાં કયો કે એના દુકાનની અંદર કે અલગ અલગ ઓલામાં પડેલો હોય તમારે. તો અહીંયા પણ ભગવાન બધી ચીજ આપણે પિકઅપ કરીને એમાં જે સર્વોચ્ચ અથવા જે સર્વોત્તમ જે છે એમાં કહે છે કે હું છું.
એટલે કે એનો મતલબ એમ નથી કે બાકી બધી ચીજમાં ભગવાન નથી, બાકી બધામાં ભગવાન રહેલા છે, પણ જેમ ભગવાને કીધું ને ત્યારે મુખ્ય ને વૈભવયુક્ત વર્ણન તને કરીશ. તો આવી રીતે ભગવાન ટોપ પિકઅપ કરે છે, અને એમાં પણ જે સર્વોપરી હોય એ કહે છે કે હું છું. અને બીજી ચીજ એ સમજવાની છે આપણે કે ભાઈ ભગવાન આના સિવાય પણ બાકી બધી ચીજોમાં છે. જે ભગવાન એમાં પિકઅપ નથી કરેલી એનો મતલબ એમ નહીં એ બધી ચીજોમાં ભગવાન નથી, એ બધી ચીજોમાં પણ ભગવાન છે જ આપણે. પછી ભગવાન આપણને આગળ બતાવતા કહે છે 22મા શ્લોકમાં કે વેદોમાં હું સામવેદ છું. સામવેદ શું કામે? તો કે ભાઈ સામવેદ છે ને બધા વેદોના સારાંશ તરીકે છે. અને સામવેદમાં છે ને કે આપણે થોડી ઘણી મ્યુઝિકલ વેમાં અથવા તો સંગીતમય આપણે ભગવાનની સ્તુતિ અને છે ને પ્રાર્થનાઓ બહુ સરસ રીતે વર્ણવવામાં આવેલી છે. અને ભગવાન શ્રી કૃષ્ણ આપણે જાણીએ છીએ કે ભાઈ મ્યુઝિક લવર હતા આપણે, એટલે તો એમના હાથમાં બાંસુરી હતી ને આપણે, એટલે એમને મ્યુઝિક બહુ ગમતું તમારે. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે ભાઈ વેદોમાં હું સામવેદ છું, એટલે કે બધા વેદોમાં ભગવાનને સામવેદ જે છે ને બહુ પ્રિય છે. એટલે કે એવી રીતે પિકઅપ કરીને કહે છે. દેવોમાં સ્વર્ગના રાજા ઇન્દ્ર છો. આપણે બધા દેવી દેવતામાં ઇન્દ્રને કહે છે ને કે ભાઈ સૌથી સર્વોપરી છે. તો ઇન્દ્ર પણ જે છે ભગવાન કહે છે કે હું છું. અને ઇન્દ્ર શું છે? એકચ્યુઅલી એક પોસ્ટનું નામ છે. આપણે જેમ કે આપણે દેશના રાષ્ટ્રપતિ હોય ને, આપણે કે પ્રેસિડેન્ટ છે, રાષ્ટ્રપતિ છે, આપણે વ્યક્તિનું નામ ન લઈએ, પણ આપણે કહીએ ને કે હી ઇઝ અ પ્રાઇમ મિનિસ્ટર, હી ઇઝ અ પ્રેસિડેન્ટ ઓફ ફલાણા કન્ટ્રી તમારે. તો ઇન્દ્ર પણ એક જાતની પોઝિશન છે અથવા તો એક જાતનો હોદ્દો છે. આપણે વ્યક્તિનું નામ નથી ઇન્દ્ર. જી રમેશ પ્રભુજી, શું કહેવા માંગો છો? હા પ્રભુ, મનવંતર બદલાય એટલે બધી પોસ્ટો બદલાઈ જાય. પ્રધાન બદલાઈ જાય, ખાતા બદલાય ને તેમાં ઇન્દ્ર બદલાય, 7 ઋષિઓ બદલાય, બધા છે એ બદલાઈ જાય. ભગવાનનું નામે બદલાઈ જતું હોય છે ને. મનુની રક્ષા કરે જે ભગવાન અવતાર લે તે ભગવાનનું નામે અલગ હોય. બરાબર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સરસ. તો પછી ભગવાન આપણને કહે છે કે સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ ચેતનાઓ છે. એટલે કે બધા જીવો જે અલગ અલગ 84 લાખ ટાઈપના પ્રકારના જે છે, અલગ અલગ શરીરો છે, બધા અલગ અલગ આકારો છે, એ બધા ચેતનવંતા શેના કારણે છે? તો કે ભગવાનની જે પરાશક્તિ, જે ચડિયાતી શક્તિ છે, જે આત્માની બનેલી છે એ જ છે. તો ભગવાન કહે છે આત્મા પણ તો હું જ છું ને, એટલે કે પ્રાણ શક્તિ પણ મારા થકી જ આવે છે. આવી રીતે ભગવાન બધી ચીજો બતાવે છે. શું કહેશો કીર્તિદાન પ્રભુજી? હા, એટલે પ્રભુજી આ શ્લોકને લઈને લોકો કહેતા હશે હું જ ભગવાન છું એમ પછી. ઓકે. હા, એ કે ને ઓલો અહમ બ્રહ્માસ્મિ. ઓકે. તો ચાલો હવે પછી ભગવાન આવી રીતે આપણે શોર્ટમાં લઈ લઈએ આપણે કે કેવી રીતે બધી ચીજોમાં હું રહેલો છું. જેમ કે ભગવાને કીધું ને કે બધા તારાઓ અથવા જે નક્ષત્રો જે છે એમાં ચંદ્ર હું છું, આપણે વેદોમાં સામવેદ છું, દેવતામાં ઇન્દ્ર છું, બધી જે ઇન્દ્રિયો છે એમાં આપણે મન છું હું. આવી રીતે બધી ચીજોમાં ભગવાન કેવી રીતે રહેલા છે એ ભગવાન આપણને બતાવે છે. આપણે શોર્ટમાં આવી રીતે ટેબ્યુલર ફોર્મમાં જોઈએ કે ભાઈ ભગવાનનો બધી ચીજોમાં કેવી રીતે વાસ રહેલો છે. જેમ કે પક્ષીઓમાં ગરુડ. પક્ષીઓમાં ગરુડ એટલે કે શું? ગરુડ એવું પક્ષી છે કે જે બહુ ઊંચે સુધી ઉડે તમારે, અને બહુ લાંબે સુધી પોતે ઉડી શકે તમારે. બાકી બધા પક્ષીઓની જોઈએ ને તો આપણે અમુક હાઈટ સુધી પોતે ઉડી શકે, અને બહુ લાંબે સુધી પણ ઉડી ન શકે. એટલે કે જેમ ભગવાને કીધું ને કે બધામાં જે ઉચ્ચતમ જે છે એ ભગવાન પિકઅપ કરીને આપણને બતાવે છે. જેમ કે વહેતી નદીઓમાં ગંગાને આપણે બહુ પવિત્ર નદીઓ માનીએ છીએ, પણ એનો મતલબ એમ નથી કે ખાલી ગંગામાં જ ભગવાનનો વાસ છે. જેટલી બી નદીઓ છે બધામાં ભગવાનનો વાસ છે. આપણે પછી ભગવાન જે આવી રીતે બધું વર્ણવતા આપણને કહે છે કે ભાઈ પાંડવોમાં અર્જુન, એટલે કે ભાઈ બધામાં જ ભગવાન રહેલા છે, પણ અહીંયા અર્જુનને ભગવાન પિકઅપ તરીકે કહે છે. પછી બધા ઋષિઓમાં વ્યાસ મુનિ કહે છે હું છું. વિચારકોમાં ઉષ્ણા, એટલે કે ભાઈ ભગવાનના થિંકર તરીકે. દેવી દેવતા અને બધાના પણ એક ફિલોસોફર અને થિંકર તરીકે હોય આપણે. તો એ ભગવાન કહે છે કે બધી જગ્યાએ મારો વાસ રહેલો છે. કેવી રીતે અને ક્યાં ક્યાં. હવે આ બધું વર્ણવીને ભગવાન પોતાનું ઐશ્વર્ય જે મુખ્ય બતાવ્યું હોય હવે 39મા શ્લોકમાં કહે છે કે વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. એટલે કે ભાઈ ચર અચર સ્થાવર જંગમ ભૌતિક અસ્તિત્વ, ભૌતિક અને આધ્યાત્મિક જે કાંઈ પણ ચીજ વસ્તુઓ જે છે બધાના જ તો ભગવાન જન્મદાતા અથવા તો બીજ પ્રદાતા પિતા છે. એ જ ભગવાન કહે છે કે ભાઈ બધા જે કાંઈ પણ એક્ઝિસ્ટન્સમાં આપણને દેખાય છે ને સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. એટલે કે ભગવાનમાંથી જ બધું ઉદ્ભવેલું છે, અથવા તો ભગવાનની શક્તિમાંથી જ બધી ચીજોનું ઉદ્ભવ થયેલું છે. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. આજે આપણે કોઈ ચીજ પણ માની લો આપણે બનાવીએ છીએ, માને આપણે તો બધા નિર્જીવ ચીજ જ બનાવી શકીએ ને, આપણે કોઈ જીવિત ચીજ પણ તો બનાવી શકતા નથી. તમે કહેશો કેમ? આપણા બધા બાળકો થાય છે એ તો જીવિત જ છે ને. તો જો એ પણ ભગવાનની કૃપા થાય છે ને
ત્યારે જ એ આપણે બધા બાળકનો અને બધાનો આપણે જન્મ થાય છે. અને એમાં પણ જે જીવિત તત્વ રહેલું છે એ પણ તો આત્મા જ છે ને, એ પણ તો ભગવાનમાંથી જ આવેલી છે ને. આપણે પોતાના હિસાબે છે ને કોઈ ચીજનું સર્જન કરી શકતા જ નથી. જે બધું આપણે એસેમ્બલિંગ અને ફેબ્રિકેશન બધું કરીએ છીએ એ પણ બધું તો આપણને પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ એમાંથી બધું મળેલું હોય છે. જે કાંઈ પણ આપણે નિર્જીવ વસ્તુ બનાવીએ છીએ એનો બધાનો સ્ત્રોત ક્યાં છે? આમાંથી જ છે ને. આજે જેમ કે લાકડું લ્યો કે ભાઈ લોઢું લ્યો કે જે કોઈ ખનિજ પદાર્થ લ્યો કે એવા કોઈ તમે કાંઈ પણ લ્યો, તમારે બધું આપણને પૃથ્વીમાંથી જ મળે છે. બધાનો સ્ત્રોત ઈ જ છે તમારે. કોઈ એવા પેટ્રોલિયમ પ્રોડક્ટ લ્યો કે કોઈ ગેસ પ્રોડક્ટ લ્યો કે ગમે તે લ્યો, વોટ એવર ઇટ ઇઝ. આજે જેમ કે આપણે કમ્પ્યુટર, લેપટોપ છે એમાં પણ ઓલા સિલિકોન ને ચીપ ને બધાનો જે ઉપયોગ થાય છે, તો સિલિકોન ને બધું પણ આપણને મળે છે ક્યાંથી? તો કેવી પૃથ્વીમાંથી જ મળે છે ને. એટલે કે બધી ચીજ ભગવાન થકી જ આપણને પ્રાપ્ત થાય છે, અથવા તો ભગવાનની શક્તિમાંથી જ આપણે એનું એસેમ્બલિંગ ને બધું આપણે કરીએ છીએ. એકબીજાને જોડીને કંઈક ને કંઈક આપણે બનાવીએ છીએ. પછી ભગવાન આપણને 40મા શ્લોકમાં કહે છે કે હે વીર, પરંતુ મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. ભગવાને તો પહેલા જ કીધું હતું કે અપાર છે મારો ઐશ્વર્ય, હું તને ખાલી મુખ્ય વૈભવિક બતાવીશ. મેં તને જે બધું કહ્યું છે તે મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. એટલે કે ભાઈ એક ટીપ ઓફ ધ આઈસબર્ગ, એક આંગળીનો ટેરવો હોય ને એના જેટલું મેં તને ખાલી અત્યારે બતાવેલું છે તમારે. બાકી મારો તો વૈભવ અને મારો જે ઐશ્વર્ય જે છે એ તો અનંત છે અને અપાર છે, લિમિટલેસ છે અને ઇન્ફાઇનાઇટ છે. અને પછી ભગવાન હવે 41મા શ્લોકમાં કહે છે, તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. ભગવાનમાંથી ઉદ્ભવે તો છે એ તો નક્કી જ છે તમારે, પણ ભગવાન અહીંયા આપણને કેવી રીતે ઉદ્ભવેલું છે ને એ પણ આપણને બતાવે છે. કે જે કાંઈ પણ આપણને એક્ઝિસ્ટન્સમાં દેખાય છે, નાનું મોટું આ તે, કે ને કે ભાઈ તેજસ્વી અથવા ગમે તે રીતે તમારે સારું અને બધું, એ બધું ભગવાન એક સ્ફુલિંગ માત્ર છે. એટલે કે ભાઈ એક સ્પાર્ક તરીકે ખાલી બસ. આપણે જેમ ગેસ પ્રગટાવવું હોય, આપણે એટલે લાઇટર ઓન કરીએ, એમાં લાઇટરમાં આપણે દબાવીએ ત્યારે એક નાનકડો સ્પાર્ક થાય ને, એ સ્પાર્ક આપણે ગેસને અડાડીને રાખીએ તો કેવી મોટી અગ્નિ પ્રજ્વલિત થઈ જાય. તો ભગવાને પણ આ બધું જે પોતાનું સર્જન કરેલું છે, એક નાનકડો એક સ્પાર્ક કર્યો તમારે અને એમાંથી જ આ બધું ઉદ્ભવી થયું છે. એટલે કે બધાનું સર્જન થઈ ગયું છે. આ રીતે ભગવાન કહે છે કે સ્ફુલિંગ માત્રમાંથી બધું ઉદ્ભવે છે. પછી હવે અંતમાં ભગવાન આપણને 42મા શ્લોકમાં કહે છે, એ પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? એટલે કે જેમ આપણે કીધું ને કે મોટા વ્યક્તિ હોય ને, પોતાના વિશે બધું આપણને સામેથી બહુ બતાવે નહીં તમારે. બહુ આપણે એને વિનંતી કરીએ, યાચિકા કરીએ, તો અર્જુને પણ જે પ્રમાણે 11, 12, 13 શ્લોકમાં જ્યારે ભગવાનની સ્તુતિ ગાઈ અને ભગવાનને વિનંતી કરી, 17મા અને 18મા શ્લોકમાં જઈને કે ભાઈ હું કેવી રીતે આપનું સ્મરણ કરી શકું, કેવી રીતે આપનું ચિંતન કરી શકું, કઈ કઈ જગ્યાએ કેવી રીતે આપની મોજૂદગી છે, કેવી રીતે આપની હાજરી છે, મને બતાવો. ત્યારે પછી ભગવાન આ પોતાનો મુખ્ય અને વૈભવિક વર્ણન કરીને બતાવે છે. એની પણ ભગવાને કીધું ને કે ભાઈ જે ઇમ્પોર્ટન્ટ છે એ તને હું કહીશ, કારણ કે મારો અપાર છે વૈભવ. તો એ ભગવાન બધું બતાવીને સેમ્પલના રૂપમાં કહીને પછી અહીંયા કહે છે કે આ બધા જ્ઞાનની શું જરૂર છે? તો કેવું વિવેકપૂર્ણ ભગવાન કહે છે કે ભાઈ આ બધું જે મેં તને બતાવેલું છે, હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. એટલે કે ભાઈ બધી જગ્યાએ ભગવાનની હાજરી છે, ભગવાન સર્વત્ર છવાયેલા છે, ભગવાન સર્વત્ર વ્યાપક છે અને ધારણ બી કરે છે. એટલે કે ભગવાન આપણા ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે. એટલે કે આવી રીતે બધું ભગવાન બતાવીને અર્જુનને કહે છે એક ઔપચારિકના રૂપમાં. કારણ કે ભગવાન એનો પોતો ઐશ્વર્ય અને પોતાનો મહિમા બતાવ્યો, એનાથી કહે ને કે ભગવાન અહંકાર નથી આવતો જરાય, પણ ભગવાન એક મિત્ર તરીકે ત્યારે અર્જુનને કહે છે કે આ બધું જાણીને શું કરવું છે? કાંઈ નથી, આ તો ખાલી સ્ફુલિંગ માત્રથી બધું ઉદ્ભવેલું છે. આમાં તો બધું કે ને કે ભાઈ અપાર તો છે, પણ મેં તને વૈભવ અને ઇમ્પોર્ટન્ટ બતાવી દીધું, અને પણ એક સ્ફુલિંગ માત્ર છે. અને અલ્ટિમેટલી તો બધી જગ્યાએ હું રહેલો જ છું, બધી જગ્યાએ હું વ્યાપક જ છું અને બધી ચીજને હું ધારણ કરી રહ્યો છું. એટલે સાથે સાથે ભગવાન એ પણ બતાવે છે કે ભગવાનનું ઐશ્વર્ય અપાર અને કે ને કે ભાઈ લિમિટલેસ અથવા ઇન્ફાઇનાઇટ તરીકે આપણે છે. અને ભગવાન બધી જગ્યાએ હાજર છે અને ભગવાન આપણા ધારણ કરતા પણ છે, પોષણ કરતા પણ છે, પાલન કરતા છે. અને આટલો મોટો ભગવાન પોતાનું ઐશ્વર્ય અને ભગવાન પોતાની વિભૂતિઓ બતાવે છે. આ અધ્યાયમાં આપણને એ રીતે આપણે સમજી શકીએ કે ભાઈ ભગવાન સર્વોચ્ચ, સર્વોત્તમ અને સર્વોપરી છે. ભગવાનની બરોબરી કોઈ ન કરી શકે. આ આપણો અહીંયા 10મો અધ્યાય અથવા તો વિભૂતિ યોગ સંપૂર્ણ થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ રામ, રામ હરે રામ રામ, હરે. રામ રામ, હરે હરે. પેલા પ્રભુપાદ કી જય, શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હવે જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ.
लता माताजी कोई प्रश्न? आनंद प्रभु जी कोई प्रश्न?